બધા જાનમાં આવજો. 5000 થી ઓછો ચાંદલો નહીં લેવો. હા તો રહેવા દો. આ પ્રેમ છે શું ખબર જ નથી. પિક્ચરો જોઈ જોઈને પ્રેમ કરતા શીખે. પિક્ચર શરૂ થાય, છોકરી જતી હોય, છોકરો જાય, ઘંટડીઓ વાગવા પડે, ટણીંગ ટણીંગ આઈ લવ યુ. બગીચામાં જાય, ગીતો ગાવાનું ચાલુ, ઝાડ પાછળ જાય, ગીતો ગાવાનું ચાલુ. અને છોકરીને બાઇક પર લઈને હીરો નીકળે, કેવા રસ્તા આવે, નદીઓ, પર્વતો, આહા. આપણે તો ખાલી ભરાછામાં ગાય ભેંસો ખરા બધી. છોકરી પાછળ પડી જાય, જડે નીકળો ગઈ લાગેલી પાછળથી. ઝાડ પાછળ જાય, ગીતો ગાવાનું ચાલુ. ઇન્ટરવેલ સુધી તો 4-5 ગીતો ગાઈ નાખે, ગળા ડૂબ પ્રેમ થઈ જાય. કેવા ગીતો? પર્વતો સે આજ મેં ટકરા ગયા. અલા ભાઈ જોઈને હેડીએ ને. અને પેલા જૂના જમાનાના કાકાઓ તો જે ગીત ગાય, સુહાની ચાંદની રાતે હમે સોને નહીં દેતી. ખાટલા મોકલ પડ્યા છે, તપાસ કર. તુમ નહીં તો ઢેકડા હોતા હૈ, પૂછડા હોતા હૈ. શું થાય છે? સાલા હું જેને પ્રેમ કરું, હું એક છોકરીને પ્રેમ કરું, એ છોકરી મને મળે નહીં તો ગોળો થઈ જાય. આ પ્રેમ છે જ નહીં, આ લોચો છે. આપણે ભગવાનને પ્રેમ કરીએ છીએ, માલિક અલ્લાહને પ્રેમ કરીએ, એ આપણને મળે નહીં તો આપણે ગોળા થઈએ. મળતો કેમ નથી? સિગરેટો પીવતું આવી જાય. પ્રેમ એટલે શું? સાહેબ એક વાત કહું, પ્રેમ પ્રાર્થનાથી પણ ઉપરની અવસ્થા છે. જીવનમાં જેટલી વાર પ્રેમ કરવાનો ચાન્સ મળે કરી લેજો, પણ સેક્સ માટે કે લગ્ન માટે પ્રેમ કરતા નહીં, પ્રેમ કરવા પ્રેમ કરજો. જીવન બેડો પાર થઈ જશે. અદભુત અવસ્થા છે, સમજ નથી. ઇન્ટરવેલ સુધીમાં પ્રેમ થાય, છોકરી બાપાને ખબર પડે આને કઈ ચક્કર છે, કહા જા રહી હો, મુझे જાને દો. નહીં ઇન્ટરવેલ. આપણે પોપકોર્ન ખાતા ખાતા અડધા તો કાનમાં જતી રહ્યો. હવે શું થશે? તારું શું થશે વિચાર. ઇન્ટરવેલ પછી છોકરીના બાપા છોકરી લઈને અમેરિકા, છોકરાને ખબર પડે પીલી ગઈ, છોકરો અમેરિકા. એટલે નરેન્દ્રભાઈને વિઝા ના મળે, અમને ઓન એરાઇવલ મળી જાય. ત્યાં પાછો પ્રેમ થાય, મેં તુજે લઈને આવું, ઢેકડા પૂછડા પાછું બધું ચાલે. અને એવામાં એક દિવસ છોકરીના બાપને ખબર પડે કે નલાયક વીરુ યહાં ભી આ ગયા. છોકરીના બાપા એટલે ગુંડા તો રાખતા જ હોય, એ બી સાઉથના જ હોય. વીરુને ઉઠાવે અને લઈ જાય જંગલમાં અને જમાઈને એવો મારે. પહેલા તો પગ જ ભાગી નાખે, પગ ઉપર જ પાઇપો, પગ ભાગી નાખે. અહીંયા બધે લોહી લોહી. વીરુ ઊંધો પડ્યો, છોકરીનો બાપ આમ પગ નાખે. નલાયક, મેરી બેટી સે શાદી કરેગા. પેલો સાલો આખો ભાગી ગયો તો શું કે, હું તો ભાઈ લઈ જા, મારી બેન છે, મારતો નહીં. એવામાં છોકરીને ઘરે ખબર પડે કે મારા પપ્પા વીરુને મારે છે. અને છોકરી ઘરમાંથી દોડે, હાલી સ્લો મોશનમાં દોડ્યો, એ છો માર પડતી. અને એને હાલી ખબર હતી ક્યાં મારે, બોલો ત્યાં જ જાય. અને દૂરથી બૂમબાડે, વીરુ મુજે લે જાઓ. અને ભાઈ વીરુને માતાજી આવે. ખતરનાક માતાજી. ભાગી ગયેલો વીરુ ઉભો થઈ જાય, ફ્રેક્ચર બેક્ચર રેડી, નટ બોલ બધું. સાલા આપણે નસ ચડી ગયો તો મહિના સુધી. અને ભાઈ વીરુ ઉભો થઈ જાય, બધાને મારી કાઢે, બધા મરી જાય. છોકરો છોકરી બે જ જીવે, આમ હાથ ભેગા થાય. ધ એન્ડ. એટલે આપણે પાછા એટલે ભાઈ આમ તો થઈ ગયા, પછી શું? ઘરમાં ગેસના બાટલા લાવવા પડે, સીધું સામાન લાવવો પડે, ઘરના હપ્તા ભરવા પડે. સારા હપ્તા બતાવતા જ નથી. હું આજકાલ છોકરાઓ લગ્ન કરે ને પછી છોકરીને બાઇક પર લઈને નીકળ્યો, લાયો, આખા સુરતમાં ફર્યો. પછી પેલા ચાલનામાં એના 25,000 થઈ ને, પછી કોકને પૂછે 5,000 પડ્યા. પછી 3% લે, 5% લે, પછી પંખા ઉપર લટક્યો હોય. પ્રેમ છે શું? પ્રેમ કરીને બૈરી તો બધા બનાવે, પણ બૈરીને પ્રેમ કરી જાણો તો તમે સાચા. આપણને શીખવાડ્યું. તું જેવી હતી, જેવી છે, જેવી હોઈશ, તું જેવો હતો, જેવો છે, જેવો હોઈશ, હું તારી સાથે છું. અને લગ્ન કહેવાય, આ યાદ રાખજો.
કોઈ મા બાપ બદલે છે, કોઈ ભાઈ બહેન બદલે છે, તો જીવન સાથી પણ બદલી શકાય નહીં સાહેબ. Because it was decided by Almighty. ઈશ્વર અલ્લાહ આપણું જોડું બનાવીને મોકલે છે. એક મિનિટ બગાડવાની જરૂર નથી. કેરિયર બનાવો, બોડી બનાવો, મા બાપને પગે લાગો, સંસ્કારથી જીવો, શિક્ષકોને પગે લાગો, ચોપડીઓ વાંચો, કસરત કરો, અને એક દિવસ તમે એવું જીવો કે તમારા ત્યાં લાઈન લાગે, તમારે લાઈનમાં ઉભા ના રહેવું પડે. આ પાવર આપણામાં આવતો નથી. હું શું કરું, મારા નહીં થાય તો ભિખારી તારા નહીં થાય. આ પ્રેમ છે આપણો જીવન સાથી નક્કી છે. દીકરા દીકરીઓ કેરિયર બનાવો, મસ્ત જીવો. અમારી કોલેજમાંથી પ્રવાસ જતા હતા તો બધા બસમાં ચડ્યા ને એક છોકરી બહુ સરસ હતી. તો હું ચડવા ગયો ને છોકરીએ ચડવા ગઈ, મારો હાથ આમ ઘસાયો. મને સારી આવી મજા આવે. દેખતો નથી, માપમાં રહેજે. આમાં શું માપમાં? અડી ગયો તો અડી ગયો. શું અડી ગયો? માપમાં રહેજો. ચપ્પલ અતિ સરસ હો. હું તો આમ જોઈ જ રહ્યો. બસમાં બેઠા ભાઈઓ આ બાજુ, ભાઈઓ આ બાજુ. ભારત મારો દેશ છે. આ ભાઈ બહેનની ભાવના કેવી ડેવલપ થઈ ખબર છે? મોરારી બાપુની કથામાં જુદા બે ભાઈઓ આ બાજુ, ભાઈઓ આ બાજુ. ક્યાંય ભરોસો નહીં. બોલો આ જુઓ આપણે એટલા મંદિરમાં વચ્ચે પાઇપ રાખે ખબર ભારત પાકિસ્તાનની જેમ. હું હમણાં ખોડલ ધામ ગયો, મારા કુળદેવી. તો કોઈ હતું નહીં. હું મારી વાઈફ તો હાથ પકડીને તાજમહેલમાં ફરતા મંદિરમાં ગયા તો પૂજારી કરે, ભાઈ ભાઈ મેં શું થયું? પણ કે પેલા બેન, અલા તારી બેન મારી તો ઘરવાળી છે. બસમાં બેઠા મેં એટલા જોક સારી કીધા, બધા હશે, પણ પેલી છોકરી તો પણ હતી સરસ. અને મારે એટલે સારી વસ્તુ જોવી ભાઈ, એમાં ક્યાં ખોટું છે? ગુલાબ જ જોવા, થોરિયા થોડા જોવાના. જે કરો તે કૌંસમાં આપણે બેસ્ટ હોવા જોઈએ. આખા દિવસની વાત નથી કરતો. આખા દિવસ પ્રવાસમાં ગયા, પણ એ છોકરી એક વાર મારી સામે જોયું નહીં. હું બી નિરાશ થઈ ગયો. પાલનપુર આવ્યા, બસમાંથી ઉતર્યા, પણ બાપુ હિંમત હારે. એ છોકરી મને, તું હસતી નથી, તારે છે શું? અલા તું તો જેની જોડે લગ્ન કરશે એનું જીવન ધન્ય થઈ જશે. તારી ચિંતા કર, મારી ના કર. તું જા તેલ લેવા. એ આમ ગઈ ને હું આમ ગયો. થોડો આગળ ગયો, દિલ હે કે માનતા નહીં. મેં તું સંજય, આપણે છોકરાઓ ખબર આવું કરીએ. મેં તું એક વાર પાછળ ફર, ઊભી હોય તો આપણી ખબર, આપણે એમ કોષ્ટક કરીએ. વાતમાં કોઈ માલ નહીં. હું તો હનુમાન ચોલી ચાલીસા બોલીને આમ ફર્યો તો પેલી તો હતી જ નહીં, જતી ગઈ. હું ઘરે આવ્યા, મારા બાપા બહાર જ ઉભેલા. હું એક ભગવાનથી એક મારા બાપથી બાકી કોઈથી ડરું નહીં. કે મારા બાપા એમને જે સ્વતંત્રતા આપી, જે કરવું એ છૂટ, પણ એક જ નિયમ, હાથ વાગે એટલે બળદીઓ ઘેર જોઈએ. અત્યારે તો ફેશન ચાલે ખબર, 7 વાગે એટલે પાનના ગલ્લા ઉપર યુવાધન ચર્ચાઓ કરવા માટે. હવે નેક્સ્ટ પ્રોગ્રામ શું કરશું? ડુમ્મસ જઈશું કે અહીંયા જઈશું? ક્યાં ગયો તો? મેં તું પ્રવાસ. જ્યાં ત્યાં હેડો જાય છે, મેં તું મફત લઈ ગયા હતા. આ તો બરાબર. મને કે તારી સગાઈ કરી નાખી. સલમાન ખાન કી સગાઈ બતાયા બી નહીં. મેં તું ક્યાં ગઈ? હુજા છાલા વાળા ઉપર જઈને. અત્યારે તો બાપુ 2 જોઈને 4 જોઈને ખબર ને, જેમ તિજોરીઓ જોવા નીકળ્યા લોકો. ખાનું નહીં, કલર હારો નહીં. એના તો કર્યું. મને કે તારી સગાઈ કરી નાખી. હજી ઘણા તો ઘેર જઈને હસશે. તાલીઓ આવું કે આજે તમને એકચ્યુઅલી એટલા હસાવા ને કે આ બધું તમે ટેન્શન ભૂલી જાવ, મસ્ત જીવતા થઈ જાય. સાયકલ ચલાવતા એક વાર આવડી જાય ને પછી 2 હાથ છૂટા ચલાવીને ચલાવી શકાય. એક વાર જીવનમાં પાયાની વાતો સમજ પડી જાય ને સાહેબ, કોઈના બાપની તાકાત નથી કે આપણું સુખ કે દુઃખ છીનવી શકે. આપણા સુખ દુઃખની ચાવીઓ આપણી પાસે રાખવાની, સામેવાળાને આપવાની નહીં. પોતાની જાતને જ એટલો પ્રેમ કરવાનો કે બીજા કોઈના પ્રેમની જરૂર પડે નહીં. આ પાવર શીખવો. પછી સવારે મારા ભાભી મને છોકરી જોવા લઈ ગયા. એક જણા ઘરે ગયા, સાલા બેઠામાં તો પરસેવો છૂટી ગયો. સામેથી બહારનું ખુલ્યું, ટાણા કરતું. પેલી તારંગા વાળી આવી પાણી લઈ. પેલી હસતી નથી ને, હાથ ઘસાડે એ જ આવી. ભલા મેં તો આ યો કદી આવી. હું તો 2 ગ્લાસ પાણી ઠોકી ગયો. પછી છોકરી મને કે કેમ આવ્યા છે? મેં તો મારી સગાઈ કરી, છોકરી જોવા આવ્યો. મને કે મારા જોડે જ કરી છે. આ બેઠી. 29 વર્ષ ત્યાં હજી બદલી નથી. મેં એ જ રાખી છે. તું જેવી હતી, જેવી છે, જેવી હોઈશ, જેવો હતો, જેવો છે, જેવો હોઈશ, તારી સાથે જો. અને લગ્ન કહેવાય. અને માં તો કસ્તુરબા છે પાછા. મોડલ થોડું નીચું નીકળ્યું.
પણ એને નક્કી કર્યું હતું કે મારે તમારી જોડે લગ્ન કરવા. લગ્ન છે શું ખબર? હમણાં અમે જયપુર ગયા, બધા દોસ્તારો, કોઈના બૈરા હાથે બધા ફર્નિચર લેવા ગયા, તો બધા રિટર્ન આવતા ને તો બધાના બૈરા ફોન કરે, સુધીર ક્યાં છો, કેટલે પહોંચ્યા, વિપુલ નીકળ્યા કે નહીં, કુણાલ શું લીધું? મારું બૈરું એક ફોન ના કરે. મને તો સારું ગિલ્ટી ફીલ થયું. હું તો બીજા દિવસે ઘરે આવીને પલ્લવી જોડે ઝઘડો. મેં કહ્યું પલ્લવી, બધાના બૈરા ફોન કરે અને તું મને એક ફોન ના કરે. મન કે બળદિયો જાય ક્યાં હાજે ખૂટે જ આવે તું. એકની એક વ્યક્તિના પ્રેમમાં રોજ પડવું એને લગ્ન કહેવાય. દીકરા દીકરીઓ, કોઈ મા બાપ નથી બદલતું, ભાઈ બહેન નથી બદલતું, તો જીવન સાથી પણ બદલી શકાય નહીં. આ ત્રીજી અવસ્થા ઈશ્વરના હાથમાં છે. કેરિયર બનાવો, બોડી બનાવો. અને આજે જે દીકરા દીકરીઓના લગ્ન નથી થયા એને 2 સલાહ વગર માંગી આ ત્રીજી અવસ્થામાં આપું છું કે તમારે જે છોકરા છોકરી જોડે પ્રેમ થાય કે લગ્ન થવાના હોય અને જો એ તમારો મોબાઈલ જોવા માંગે ને તો રાખડી બંધાઈ દેજો. કેમ કે જ્યાં વિશ્વાસ ના હોય ત્યાં આગળ સંબંધનો વિકાસ થઈ શકે નહીં. અને બીજું, જો કોઈ પણ છોકરો કે છોકરી તમારી જોડે ફિઝિકલ રિલેશનની માંગણી કરે, જબરજસ્તી કરે, તો સમજો કે આ પાત્ર યોગ્ય નથી. ત્યાં પણ રાખડી બંધાઈ દેવી, સંબંધ પૂરો કરી દેવો. જીવન મસ્ત છે, આખી જિંદગી આ જ કરવાનું છે, પણ મસ્ત જીવો, કેરિયર બનાવો. અને આપણે લાઈનમાં ઉભા રહેવાને બદલે તમે એવું જીવન જીવશો કે લોકો તમારા ત્યાં લાઈનમાં ઉભા રહેશે અને એ વખત તમે જોજો કે જીવન જીવવાની કેટલી મજા છે. ત્રીજી અવસ્થા ઈશ્વરના હાથમાં છે. અમદાવાદમાં છે ને એક હોસ્પિટલ, VS હોસ્પિટલ છે ગાડાઓની, એક કાકા ઉભા હતા ને એક પાંજરું આવ્યું, અંદર એક ગાડો, મીનો. કાકા કે શું થયું? કે ગોળો થઈ ગયો. કે કેમ? કે એને મીના જોડે પ્રેમ થયો, મીનાએ ના પાડી. હા, એમાં ગોળો થઈ ગયો. બસ કે મીના મીના કરે, ગમે એટલી દવા પાવ, કલાક પાછો મીના. પાછળ બીજું પાંજરું આવ્યું, પેલું અંદર બીજું, એમાં બી એક ગોળો, મીના. કાકા કે આને શું થયું? કે આને મીના જોડે લગ્ન કર્યા. ગોળા થવાનું છે, વહેલા કે મોડા. અદભુત અવસ્થા છે. રોજ બબાલો થવી જોઈએ લગ્ન જીવનમાં. મને રોજ મારી ઘરવાળી કે હું કેવો ફસાઈ ગયો, મને બી એવું થાય, પણ હવે બે ફસાયા. ભગવાને આપણને યોગ્ય મા બાપ, યોગ્ય જીવન સાથી નક્કી કરી નાખ્યા છે. દીકરા દીકરીઓ કેરિયર બનાવો, મસ્ત જીવો અને યોગ્ય સમય જે મળે એથી અવાજ આવે પરણી જવાનું. બહુ એમાં ટાઈમ બગાડવાની જરૂર નથી. ચોથી અવસ્થા છે મોક્ષ. ઇસ્લામમાં જેને કયામતના દિવસે અલ્લાહ હિસાબ કરશે એની ઉપરથી તારું બીજું નક્કી થશે. આપણામાં જે પુનર્જન્મી અથવા નવો જન્મ કેવો મળશે, આટલી બધી મૂળ વાત તો એક જ સમજાવવાની કે સારું જીવવું જોઈએ. મોક્ષ એટલે શું? સાહેબ મને એમ કહું, હું આવા 2000 સેમિનાર મફત કરું તો મોક્ષ મળે, કે હિમાલયમાં જઈને એક પગે ઉભો રહીને આમ તપ કરું તો મોક્ષ મળે? 2000 સેમિનાર કરું તો મોક્ષ મળે. સમાજમાં રહી, જગતમાં રહી, લોકો વચ્ચે રહી અને લોક ઉપયોગનું કામ કોઈ સ્વાર્થ વગર કરો તો તમે જીવતા મોક્ષના અધિકારી બની જાઓ છો. પણ એનાથી પણ ઉપરની મારી વ્યાખ્યા જુદી છે. તમારે જો મોક્ષ જોઈએ છે, જે ભગવાને કહ્યું, અલ્લાહે કહ્યું છે કે મોક્ષ શું? ડાબા હાથે કરે, જમણા હાથે ખબર ના પડે. તમારી પાસે 5, 10, 25 હજાર રૂપિયા ભેગા થાય ને, સાહેબ આપણે મિડલ ક્લાસના લોકો છીએ, 50,000 લાખ રૂપિયા ભેગા થાય ને તો કોઈ મંદિર, મસ્જિદ, સ્કૂલ, કોલેજમાં આપશો નહીં, ગરીબોને આપશો નહીં, ગાયોને પૂરા નાખશો નહીં, કૂતરાને રોટલા આપશો નહીં. પણ આ 25-50 હજાર રૂપિયા લઈ અને ગામડામાં જજો અને તમારા કુટુંબની કોઈ દીકરી કુંવાસી દુખી હોય એના ઘેર 12 મહિનાનું સીધું સામાન અપાઈ દેજો, જીવતા મોક્ષ મળી જશે. બીજું કોઈ વ્યાખ્યા નહીં. પહેલું ને છેલ્લું આપણે કરવાનું, બીજું ને ત્રીજું ઈશ્વર પર છોડી દેવાનું. હું હમણાં આવતો હતો ને, ભગવાન મને હમણાં ચોપાટી પાસે મળ્યા. એટલે સાચું બોલું યાર, તમને મને પણ તમે ઓળખતા નહીં, તમે સાબિતી માંગો. હું તો ઓળખી ચુકા, ઓરિજિનલ છે બાપુ. મેં તો ભગવાન કોઈ વસ્તુ નથી, બધા દિવેલ પીધેલા, કચરો વાળે એ બી દિવેલ પીધેલો, કચરો ફેંકે એ બી દિવેલ પીધેલો. એનું કારણ શું? ત્યારે ભગવાને મને એક સરસ વાત કરી. ગીતાનો શ્લોક છે, કુરાન શરીફની આયાત છે સાહેબ. શું કહ્યું? તું કરતા વો હૈ જો તું ચાહતા હૈ. આપણે શું चाहिए? पैसों અને સેક્સ. તું કરતા વો હૈ જો તું ચાહતા હૈ, फिर होता वो है जो मैं चाहता हूं. तू करने लग वो जो मैं चाहता हूं, फिर देख होगा वो जो तू चाहता है. આનો જાદુ. એ જે ચાહે છે તમે કરો તો તમે જે ચાહે થશો. પહેલું ને છેલ્લું આપણા હાથમાં, બીજું ને ત્રીજું ઈશ્વરના હાથમાં. કેમ આટલા સેમિનાર કરું સાહેબ? અત્યારે લગભગ 2 કલાક બોલ્યો, તમને ખબર પડી?
આને યોગ કહેવાય, એને ના કહેવાય, એમાં એટેક આવી જાય હે ને. સમય પસાર થઈ જાય ખબર ના પડે, જીવન પસાર થઈ જાય ખબર ના પડે, આને મોક્ષ કહેવાય, આને યોગ કહેવાય, સમાધિ કહેવાય. રોટલી બનાવતા આખા ઘરની રોટલીઓ બની જાય અને લોટ ખલાસ થઈ જાય ખબર ના પડે તો આને યોગ કહેવાય, આને સમાધિ કહેવાય. એક સરસ કામ અભિયાન લઈને નીકળ્યા હોઈએ અને એમાં 2 મહિના પૂરા થઈ જાય, મે મહિનો આવી જાય અને અભિયાન મસ્ત રીતે પતી જાય, જરાક બોજ ના લાગે, હસતા ખેલતા કામ થઈ જાય તો આને મોક્ષ કહેવાય, આને સમાધિ કહેવાય. આવું જીવન તમને ગમતું, જુઓ મેં કઈ નવી વાત નથી કે કદાચ તમે 25મી વાર સાંભળ્યો છે, પણ તમને એમ થયું કે આ વાત આપણી પોતાની વાત છે. મસ્ત જીવવાનું, ટોપ જીવવાનું, ફરિયાદ કર્યા વગર જીવવાનું. અને આવા જયારે અભિયાનો થાય ત્યારે કોઈ સ્વાર્થ વગર સૌથી વધુ કામ કરવાનું અને સૌથી ઓછા ફોટા પડાવવાના. તમને ભગવાન સીધા સ્વર્ગમાં એડમિશન આપી દેશે સાહેબ. આ એની શરૂઆત અહીંથી થાય. ખરેખર હું આ ગ્રુપને ખૂબ ધન્યવાદ આપું છું. હું 2 વર્ષથી એમની ગતિવિધિઓ જોઈ રહ્યો છું કે આ છોકરાઓ જે રીતનું કામ કરે છે. અલ્ટિમેટલી એમનો હેતુ એ છે કે સુરતમાં કંઈક કરતા રહીએ, કોઈક સરસ કામ કરતા રહીએ, અને યુનિટી બને, એક સરસ ટીમ બને અને લોકો સરસ કામ કરે છે. મારી જ્યારે પણ જરૂર હોય ત્યારે હું અહીંયા હાજર છું. ટચવુડ કહું છું. મેં 2 પુસ્તકો લખ્યા છે. હવે મને પહેલા કરતા સારું લાગે છે અને મને ગમે છે, તમને પણ ગમશે. બહાર એની થોડી બુક્સ લાવી છે, કોઈને જોઈએ તો 100 રૂપિયામાં મળશે, પૈસા આપીને લેતા જજો. કેમ સેમિનાર કરું છું, ગળું ફાડીને બોલું છું, ધંધો નથી, ઘરે કરું તો કેટલા પૈસા કમાવું. 20-22 દિવસ આ કામ કરું છું. ફૂલ ટાઈમ જોબ. સેવા છે ને, પાર્ટ ટાઈમ જોબ છે નહીં, આ ફૂલ ટાઈમ જોબ છે દોસ્તો. અત્યારે તમે કેરિયર બનાવો એટલે કરજો, પણ પછી એક સમય એવો આવે કે ફૂલ ટાઈમ આ જ કરવાનું. ગાંધીજી દિવસમાં 5 વાર કપડા બદલતા હતા, પણ પેલા એક જ લાત મારીને બાપુ ધોતિયા ઉપર આવી ગયા અને પછી દેશને કાઢ્યા સૂટ વાળા બધાને બહાર. સરદાર પટેલ 24 કલાક ચીરૂટ પીવા વાળો માણસ, પણ ગાંધીજીની 2 જ વાત એના કાનમાં ઘૂસી ગઈ અને લેંગા જબ્બા ઉપર આવી ગયો. અને તમને ખબર છે સરદાર પટેલ ગુજરી ગયા ત્યારે કેટલા રૂપિયા હતા? 120 રૂપિયા. અને એ પણ એમને મણિબેનને કીધું કે આ સરકારી કોર્સમાં જમા કરાવી દે. આપણે મફતનું લેવા નીકળીએ. સોગન ખાઈ લો, મફતનું લઈશ નહીં અને હકનું જતું નહીં કરું. હક માટે બી ઉભો થઈ જઈશ. જીવન મસ્ત છે, લાઈફ ઇઝ સો બ્યુટીફુલ. પહેલું છેલ્લું કરજો, બીજું ત્રીજું ઈશ્વરના હાથમાં. કેમ સેમિનાર કરું છું? કવિ દુષ્યંતની એક પંક્તિ ગાઈને મારી વાત પૂરી કરું છું. આપણે રાષ્ટ્રગીત ગાઈને છૂટા પડશું. રાષ્ટ્રગીતમાં 2 શબ્દો છે, ઉત્કલ અને ઉચ્છલ. ઠોકાઠોક નહીં કરવાની હે. પહેલા ઉત્કલ છે ને પછી ઉચ્છલ છે. હું જો ગુજરાતનો સીએમ બન્યો ને, બનવાનો છે, તો નિયમ નંબર 11 કે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી રાષ્ટ્રગીત નહીં ગવાય, પણ રોજ 12 વાગે ગુજરાતની તમામ સ્કૂલ કોલેજોમાં કમ્પલસરી રાષ્ટ્રગીત ગવાશે. આખું ગુજરાત જ્યાં હોય ત્યાં સ્થિર થઈ જશે. બધા જ્યાં હોય ને, બસો, ટ્રેનો, વિમાન બી સ્થિર હોય. ગુજરાતમાં આવી ગયું તો સ્થિર, ગોળી માર દઈશ, બધું સ્થિર. અને પછી તમે જો રાષ્ટ્ર ભાવના કેવી પેદા થાય. જલ્દી કર જેવા અભિયાનો આના કારણે સૌથી વધુ સફળ થશે. જ્યારે મને એ ભાવના થઈ કે આ દેશ મારો છે, આ સુરત મારું છે. હું આ બધા લોકો, તમે લોકોને એ સમજાવો, મારું ઘર બેડરૂમ ચોખ્ખો હોય, મારો હોલ ચોખ્ખો હોય, મારું આંગણ ચોખ્ખું હોય, મારું ગલી ચોખ્ખી હોય, મારું શહેર ચોખ્ખું હોય. જાણતા સ્ટીકરો મારો. જે લોકો મારે એને ઉભા રહીને શરમ આવે એવું બોલો, થોડુંક સારા શરમ નહીં, તારા બાપનું છે આવું કહો. થોડી બબાલો બી કરો, થોડા લોકોને થૂકજો બી ખરી. અપ ટુ ડેટ કરાવજો. રાષ્ટ્રગીત ગાઈને છૂટા પડશું એ પહેલા મારી એક નાનકડી પંક્તિ કહી દઉં કે હું કેમ આટલું ગળું ફાડીને બોલું છું. અને સુરતમાં તો તમે લોકો સૌથી વધુ પ્રેમ આપી. મેં કીધું ને, 62મી વાર 62nd ટાઈમ હું આ સુરતમાં આ કથા કરવા આવ્યો છું. हो गई है पीर पर्वत सी पिघलनी चाहिए, इस हिमालय से अब कोई गंगा निकलनी चाहिए. मेरा मकसद हंगामा खड़ा करना नहीं है, ये सूरत बदलनी चाहिए, ये सूरत बदलनी चाहिए. आप सबको खूब खूब आभार. આપણે રાષ્ટ્રગીત ગાઈને બધા છૂટા પડીશું, પોતપોતાની જગ્યાએ ઉભા થઈ જઈશું. કોઈ આભાર વિધિ આ લોકો કરવાના હતા પણ મેં ના પાડી છે. જે લોકોએ